સૂર્ય કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું બટેટાની ચિપ્સ। એના માટે 2 થી 3 મોટા બટેટા લીધા છે। તો એને સૌથી પહેલાં આપણે છાલ ઉખેડી નાખશું। આવી રીતના બધા બટેટાની છાલ ઉખેડી નાખશું। હવે એને આપણે સુધારી નાખશું। સુધારીને પાણીમાં નાખતા જાશું। આવી રીતે લાંબી લાંબી ચીરી કરીને પાણીમાં નાખતા જાશું। તો હવે બધા બટેટાની છાલ ઉખડી ગઈ છે અને લાંબી લાંબી ચીરી આ રીતની કરી છે, પતલી પતલી। હવે આપણે કોટનના કપડામાં નાખી એનું પાણી બધું નિતારી નાખશું અને લૂછી નાખશું એકદમ। કોરા કરી નાખશું એકદમ। તો આ રીતના આપણે લૂછી નાખશું। પાણીનો ભાગ ન રહે એટલે આવી રીતના લૂછી નાખશું બધા બટેટાને। એકદમ પાણીનો ભાગ સુકાઈ જશે। તો આ બટેટા કોરા પડી ગયા છે। હવે એને આપણે કઢાઈમાં તેલ મૂક્યું છે, તેલ ગરમ થઈ રહ્યું છે। હવે એને આપણે તળી નાખશું। ઉપવાસ ફરાળમાં પણ લઈ શકાય છે ચિપ્સ, અને બાળકોને નાસ્તામાં પણ લઈ શકાય છે। મીડિયમ ગેસે આપણે એકદમ તળી નાખશું। હવે આપણી આ ચિપ્સ તળાઈ રહી છે, બદામી રંગની થઈ ગઈ છે। મીડિયમ ગેસે તળી છે એટલે હવે આપણે કાઢી લઈશું। તો બધી ચિપ્સ તળાઈ ગઈ છે। હવે આપણે એને મરી અને સંચળ પાવડર લીધો છે, એમાં આપણે સેજ સેજ છાંટી દઈશું। મરીને સંચળ પાવડર અને લાલ મરચું પાવડર, અને હવે આપણે સર્વ કરશું। હવે આપણે થોડુંક ધાણા જીરું નાખશું। તો તૈયાર છે આ બટેટાની ચિપ્સ। નાસ્તામાં બાળકોને પણ લઈ શકાય છે અને ટમેટાના સોસ સાથે સર્વ કરી છે ગરમ ગરમ ચિપ્સ। તો મારી ચેનલને આ રેસીપી ગમે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવજો। કમેન્ટમાં લખી મોકલજો તમને આ રેસીપી કેવી લાગી।